હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા હિલ્સ કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ બ્રેડનો હલવો। તો મિત્રો, આપણે બ્રેડનો હલવો બનાવવા માટે અમે 5-6 બ્રેડ લીધેલી છે અને આ ઇલાયચી પાવડર લીધેલો છે। આ આપણે સૂકી દ્રાક્ષ લીધેલી છે, કિસમિસ, અને આ કાજુ બદામ અને પિસ્તાનું મેં કતરણ કરેલ છે। આવું મોટું થોડુંક કરવાનું છે આપણે। અને ખાંડ લીધેલી છે અને ઘી જોશે અને દૂધ જોશે। આટલી વસ્તુની આપણે જરૂર પડશે। તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીએ। એમાં આપણે 2 ચમચી ઘી નાખીએ। ઘીને આપણે ગરમ થવા દઈએ। ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ બ્રેડને જે બ્રાઉન ભાગ છે એને કાઢી નાખવાનો છે। આપણે આવી રીતે ચપ્પુની મદદથી આવી રીતે કાઢી નાખીશું। બ્રેડ આપણે વ્હાઈટ જ લેવાની છે આમાં। મિત્ર, આને મેં બધો બ્રાઉનનો ભાગ કાઢી નાખેલો છે આપણે બ્રેડને, અને આપણું ઘી પણ ગરમ થઈ ગયું છે। તો હવે આપણે આ ડ્રાયફ્રૂટને એમાં તળી લેશું। આવી રીતે આમાં સરસ તળેલા હોય ડ્રાયફ્રૂટ, એમાં મસ્ત આમાં આપણા હલવામાં ટેસ્ટ મસ્ત આવી જાય। વધારે આપણે નથી કરવાના, આટલા જ કરવાના છે। હવે આપણે આને લઈ લેશું। મિત્રો, આપણે ડ્રાયફ્રૂટ બધું કાઢી લીધેલું છે। પાછું આપણે એમાં 1 ચમચી ઘી નાખી દઈએ અને હવે આપણે આપણી કિસમિસને એમાં તળી લેશું। એ પણ સરસ ફૂલાઈ જશે આમાં। હવે એને પણ આપણે કાઢી લેશું। હવે એને એક બાજુ રાખી દઈશું અને હવે જે આપણે થોડું એમાં ઘી નાખી દઈશું। આ ઘરનું જ ઘી છે મિત્રો। ત્રણ ચમચી આપણે ઘી નાખેલું છે ઉપરથી। આપણું ઘી ગરમ થઈ જાય ત્યાં આપણે આપણા બ્રેડને આવા નાના કટ કરી નાખવાના છે। મિત્ર, આપણું ઘી ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ બ્રેડના આવા નાના સરસ કટ કરી લીધેલા છે। હવે એમાં જવા દઈશું। હવે આપણે આને એમાં શેકવાના છે, આપણા જે બ્રેડના કટ છે એને। આવી રીતે એને શેકી લેશું। ઘીની જરૂર લાગે તો તમારે ઘી નાખી દેવાનું, નહીંતર આવી રીતે બરાબર હોય તો આપણે આવી રીતે શેકી લેવાનું। આવી રીતે 1-2 મિનિટ માટે શેકવાનું છે આપણે। મિત્રો, હવે આપણે આને ઘીમાં સરસ શેકી લીધું છે। 2 મિનિટ માટે આપણે આને શેકી લીધું છે। હવે આપણે આમાં દૂધ નાખી દઈશું।
આપણે હવે 2 કપ દૂધ નાખીશું. આવી રીતે કપ નાખી દઈશું. હવે એને આપણે એવી રીતે આમાં દૂધમાં રહેવા દેશું, જેથી સરસ આમાં દૂધ એકદમ સૂચી લેશે આ આપણી બ્રેડ. આપણે જે રવાનો આપણે હલવો બનાવીએ છીએ એના કરતાં પણ આ હલવો એકદમ મસ્ત ટેસ્ટફુલ બને છે. બહુ મસ્ત બને, ખાવામાં ખૂબ સારો લાગે છે. એટલો મસ્ત બને આ હલવો. આવી રીતે એને સતત આવી રીતે આપણે ચલાવતા રહેવાનું. એટલે આવી રીતે રાખી દેશું તો પણ ચાલશે. એમાં થોડું આ બધું દૂધ સૂચી લે એટલે થોડું હળવું થઈ જાય, પોચું થઈ જશે બધું. પછી આપણો બ્રેડનો હલવો મસ્ત બની જશે. મિત્રો હવે આપણે આમાં બ્રેડમાં દૂધ બધું સૂચાઈ ગયું છે. તો હવે આપણે આમાં ઇલાયચી પાવડર છે, 1/2 ટીસ્પૂન જેટલું લીધું છે, એ એમાં જવા દેશું. આમાં બહુ ટેસ્ટ મસ્ત આવે ઇલાયચીનો. અને આપણે આ ખાંડ છે એ ખાંડને પણ જવા દેશું. 1/2 કપ જેટલી મેં આ કપનું માપ લઈને મેં ખાંડ નાખેલી છે. અને આપણે આપણા જેવું આપણે ઘરે મીઠું ખાતા હોય એ પ્રમાણે આપણે ખાંડ નાખવાની છે. હવે આપણે આ થોડી વાર પાછું આવી રીતે હલાવતા રહેવાનું છે. આપણે ખાંડ નાખીએ એટલે ખાંડ ઓગળી ગઈ હોય એટલે એનું પાણી થઈ ગયું હોય એટલે પાછું આપણે થોડી વાર આને ચલાવવાનું છે. અને મિત્રો ખાંડ આપણે જે રીતે આપણે વધારે મીઠું ખાતા હોય આપણે આનો ટેસ્ટ કરી લેવાનો. આપણે મોરું લાગે આપણે ઘરે વધારે મીઠું ખાતા હોય તો આપણે ખાંડ પાછી નાખી દેવાની ટેસ્ટ કરીને. મસ્ત હલવો મિત્રો બની જાય આનો, બહુ મસ્ત બને. ખાવામાં પણ ખૂબ સારો લાગે છે આમાં હલવો. હવે મિત્રો આપણે આ ડ્રાયફ્રૂટને એમાં આ ઇલાયચી છે એને પણ જવા દઈએ. થોડું ઉપરથી નાખીશું. હવે આ ડ્રાયફ્રૂટને પણ એમાં જવા દેશું. થોડું ઉપરથી નાખીશું. મસ્ત આપણો હલવો તૈયાર થઈ ગયો. એકવાર જરૂરથી મિત્રો બનાવજો, બહુ મસ્ત બનશે. ટૂંકા સમયમાં જલ્દી બની જાય અને બહુ મસ્ત બને. તમે આ ખાશો ને હલવો તમે બ્રેડનો, એટલે તમે આપણે જે રવાનો હલવો બનાવીએ ને એ પણ ભૂલી જશો, એટલું મસ્ત બને. બહુ મસ્ત બને. એકવાર જરૂરથી મિત્રો ટ્રાય કરજો ઘરે. અને પછી તમે કેવો બન્યો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી મિત્રો બતાવજો. હવે મિત્રો આમાં થોડુંક આપણે ઘી નાખી દઈએ. હલવો હોય એટલે ઘી જોઈએ. 2 ચમચી આપણે ઘી નાખીએ. આપણે કુલ આમાં 5-6 ચમચી તરવાનું બધું આવી ગયું. 6 ચમચી આપણે ઘી જોયું છે. હલવામાં આપણે ઘીનું પ્રમાણ થોડુંક જોઈએ. ઘીથી મસ્ત બને આપણો હલવો. ચોટવા નહીં દેવાનું, ચારે બાજુથી આપણે લેતું રહેવાનું છે મલાઈનો ભાગ. આમાં દૂધ તમે એવું જરૂરી નથી કે ફૂલ ફેટવાળું જોઈએ. આપણે ઘરે જે ઓછા ફેટનું આવતું હોય તો એ પણ ચાલે મિત્રો. તો મિત્રો આપણો હલવો ઓકે થઈ ગયો છે. હવે આપણે આને નીચે લઈ લેશું અને ગરમા ગરમ જ આપણે આને ગરમા ગરમમાં જ સર્વ કરી લેશું. મસ્ત બની ગયો મિત્રો. હવે આપણે આ કાજુ બદામ પિસ્તાથી
આને ગાર્નિશ કરી લેશું. હવે આ કિસમિસને પણ એમાં જવા દઈશું. તો મિત્રો આજને આ હલવાની રેસીપી, આ બ્રેડના હલવાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો મારા વિડીયોને અને મારા વિડીયોને લાઈક આપજો. તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ જય મુરલીધર.